છું ધવલ અકબરી જુનાગઢથી અને આપણે આજે આવી પહોંચ્યા છીએ ચા પીવા માટે. શિયાળાની ઠંડીમાં જો ચા મળી જાય અને એ પણ તંદૂરી તો એની વાત જ કંઈક અલગ છે. તો આવો મારી સાથે આપણે તંદૂરી ચાની મજા માણીએ. અને હા, વિડીયોને છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં, કારણ કે હું તમને વિડીયોના એન્ડમાં કહીશ કે જૂનાગઢમાં ભવનાથ સિવાય બીજે કઈ જગ્યાએ તંદૂરી ચા મળે છે. મજાની તંદૂરી ચા આવી ગઈ છે. હવે આપણે એમનો ટેસ્ટ કરીએ કે ટેસ્ટમાં કેવી છે. ટેસ્ટમાં એકદમ બેસ્ટ છે, ઘર જેવી જ તમને ચા લાગશે. અને એ ભાઈ સાથે વાત થઈ એ મુજબ એ જુદી જુદી ફ્લેવરમાં પણ ચા બનાવે છે. તો આપણે આગળ એ પણ જોઈશું કે કેટલી ફ્લેવરમાં ચા બનાવે છે. અને હા, આ ચા પીને ખરેખર શિયાળાની જે ઠંડી છે એકદમ ગાયબ થઈ ગઈ છે. આપણી સાથે ચાના રસિકો જોડાઈ ગયા છે જે ઓલરેડી તંદૂરી ચા પીને અહીં બેઠા છે. તો આપણે એમની પાસે પણ જાણવાનો પ્રયત્ન કરીશું કે અહીંની તંદૂરી ચા વિશે એમનું શું કહેવું છે. સૌ પ્રથમ તો તમારું નામ જણાવશો અને જે તંદૂરી ચા છે એમના વિશે તમે શું કહેવાનું? મારું નામ દીપ રાબડિયા છે. હું અત્યારે ઝાંઝરા રોડ ઉપર જ રહું છું. મેં ઘણી જગ્યાએ ચા પીધી, પણ આ અહીંયા પ્રથમ વખત તંદૂરી ચા ઝાંઝરા રોડ ઉપર જો કોઈ પહેલું વહેલું હોય ને સારામાં સારું હોય તો જે આ જ છે, શિવ ડિલક્સ. તમારું શું કહેવું છે આ ચા વિશે? મારું નામ મેહુલ મોરદરા છે. બરાબર. હું ચાનો એટલો શોખીન માણસ છું. હું સૌરાષ્ટ્રમાં ઘણી જગ્યાએ ટ્રાવેલિંગ કરેલું છે. બરાબર. ઘણી જગ્યાએ તંદૂરી ચા હોય છે. બરાબર છે. પણ અહીંયા જે વેરાયટી છે, જે ટેસ્ટ છે, બરાબર છે, અહીંની જે પોલિસી છે બનાવવાની, બરાબર છે, એના જેવી મેં હજી સુધીમાં ક્યાંય ટેસ્ટ જોયો નથી. એટલે ભાઈબંધ મારા મિત્રો ખાલી એકવાર મુલાકાત લ્યો, પીશો તો ચાહક બની જશો. બરાબર છે. આ દુકાનનું નામ છે શિવ ડિલક્સ. બરાબર છે. ખાલી એકવાર મુલાકાત. સૌ પ્રથમ તો તમારો પરિચય આપી દો. મારું નામ છે દીપ વાછાણી. હું અત્યારે અહીં ટીંબાવાડી રહું છું. મને આ ચાનું ટૂંકમાં પહેલેથી જ શોખ હતો. જ્યારે હું મોરબી આજથી વર્ષ દિવસ પહેલાં જોબ કરતો સિરામિક લાઇનમાં, ત્યાં પણ મને આઈડિયા આવ્યો હતો, પણ લેટ ગો કરી દીધું. પણ હું પાછું જ્યારે જુનાગઢ આવ્યો ને ત્યારે મને થોડુંક પાછું અંદરથી એમ થયું કે નહીં, હજી કરવું છે. એટલે મેં હમણાં 15 દિવસથી આ ચાલુ કર્યું છે. અત્યારે મને સારામાં સારું છે. તંદૂરી ચા છે એનો કોન્સેપ્ટ તમે ક્યાંથી લાવ્યા? એ ટૂંકમાં હું જ્યારે યુટ્યુબમાં વિડીયો જોતો હતો ને ત્યારે મગજમાં મને બેસી ગયું કે નહીં, આ કરવું છે મારે. ને જુનાગઢમાં અત્યારે આ એરિયામાં ફર્સ્ટ હું છું, એક જ છું ઝાંઝરા ચોકડીમાં. ભવનાથમાં એક છે ને એક સેકન્ડ તમે અહીંયા. ને એનાથી આપણે ક્વોન્ટિટી અને ક્વોલિટી અને પૈસામાં રીતે. તંદૂરી ચાના તમે કેટલા લો છો એ જરાક અમારા દર્શકોને જણાવી દો. તંદૂરી ચાના 15 રૂપિયા છે અને જે ફ્લેવર આવે છે એના 20 રૂપિયા છે. અને જે અમારી સુપર ડિલક્સ સ્પેશિયલ છે એના 25 રૂપિયા છે. એમાં સુપર ડિલક્સમાં 3 કોમ્બિનેશન છે અત્યારે. એટલે ટૂંકમાં એ અમે પ્રાઇવેટ છે અમારું. અને તમે જે ફ્લેવરની વિશે વાત કરો છો એમાં કઈ કઈ ફ્લેવરની ચા તમે બનાવો છો? ચોકલેટ છે, બોર્નવિટા છે, હોર્લેક્સ છે, કોફી છે, મિન્ટ ફુદીના છે, ઇલાયચી છે ને કોકો. તમારી અહીંની જે સુપર જમ્બો ડિલક્સ ચા છે જે તમારી સ્પેશિયલ આઇટમ છે, તો એમના વિશે થોડુંક કહી દો. અમારી સુપર ડિલક્સ જે જમ્બો ચા છે હજી ચાલુ કરી નથી. અમે ટૂંકમાં અમારો પ્લાન ચાલે છે, આગલા દિવસમાં 4-5 દિવસમાં અમે ચાલુ કરવાના છીએ. એના માટેનો જમ્બો કપ આ છે. આની અંદર સુપર ડિલક્સ જમ્બો જે ટૂંકમાં આમાં 100 રૂપિયાની પ્રાઇસ રાખેલી છે અમે. તો આમાં જે તમે 100 રૂપિયા પ્રાઇસ કહો છો એમાં અલગ શું છે? એમાં 4 કોમ્બિનેશન છે. સુપર અમારી જે 25 વાળી છે એમાં 3 કોમ્બિનેશન છે. આમાં 4 કોમ્બિનેશન રાખેલા છે અમે લોકોએ. અને આ જે તમે ફૂલડી યુઝ કરો છો એ રીયુઝ કરો છો? નહીં, યુઝ એન્ડ થ્રો છે. અમે
બહુ સરસ. જો કોઈ વ્યક્તિને ચા પીવા આવવું હોય તો તમારું એડ્રેસ જરાક જણાવી દેશો. ઝાંઝરડા ચોકડી યુનિક હોસ્પિટલની એક્ઝેક્ટ બાજુમાં બેબીલેન્ડ સ્કૂલની સામે અક્ષર પ્લાઝા 2 શિવ ડિલક્સ પાન એન્ડ તંદૂરી ચાય.